નમસ્કાર દર્શક મિત્રો, માહિર કલમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે। હું છું રુદ્રી ઠાકર, હાજર છું નવા સમાચારો સાથે માહિર કલમ ન્યૂઝ ચેનલ પર। તો એક નજર આજના મુખ્ય સમાચાર પર। સલાયા બંદર ખાતે સમસ્ત માછીમાર સમાજના સંગઠનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું। દેવભૂમિ દ્વારકા જિલ્લાના સલાયા બંદર ખાતે આજરોજ સમસ્ત માછીમાર સમાજના સંગઠનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માછીમારોને જિલ્લા સ્તરના હોદ્દેદારોની નિમણૂક સહિત માછીમાર ભાઈઓને સરકારી સહાય અને તેમાં વિવિધ મળતી સહાય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું। આજરોજ જે સલાયામાં અમે મીટિંગ રાખી હતી કે જે ગુજરાતના જેટલા પણ માછીમાર છે, માછીમાર સમાજના આગેવાન બધા ભરૂચથી લઈને કચ્છ, નડિયાદ, પછી ઉના, માંગરોળ, પછી ગોસાબારા, પોરબંદરના આગેવાનો બધા ભેગા થયા હતા કે એક સંસ્થા અમે રજીસ્ટર કરીએ છીએ જે સમસ્ત માછીમાર સમાજ જે ગાંધીનગરમાં અમારું સમાજ છે એમાં અમે એક્ટિવ થયા છે અને જે પ્રશ્ન જે સરકાર દ્વારા ઉકેલ નથી આવતો સબસિડીનો, પછી બીજા બંદરનું, જગ્યા બાબતનું, તો એ બાબતમાં અમે રજૂઆત કરવાના છીએ અને આગળ જઈને અમારો જે અહીંયા પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમ અમે સરકારને રજૂઆત કરશું કે એમાં અમારો પ્રશ્ન બધો હલ થાય। એ બાબતની આજરોજ અમે અહીંયા મીટિંગ રાખી હતી સલાહ બંદરે।